હાય ફ્રેન્ડ, આજે આપણે ભરેલ કારેલાનું શાક બનાવશું. આ મેં કારેલા લીધા છે, એમાંથી મેં એની અંદરથી બી કાઢી લીધા છે. મેં પાણી ગરમ કરવા મૂક્યું છે. પાણી ગરમ થઈ ગયું છે. હવે આપણે એમાં 1 ચમચી જેટલી નિમક એડ કરશું. બધા કારેલામાં એડ કરી દઈશું. કારેલા બાફવા રાખી દીધા છે. કારેલા બફાય ત્યાં સુધીમાં આપણે બીજી બાજુ ચણાનો લોટ શેકી લઈશું. ધીમી ફ્લેમ ઉપર આપણે ચણાનો લોટ શેકવાનો, બાકી નીચે દાજી જશે. તમે જોઈ શકો છો આપણો ચણાનો લોટ શેકાઈ ગયો છે. હવે આપણે મસાલો તૈયાર કરશું. એના માટે મેં સિંગદાણા લીધા છે, એમાં ખાંડ નાખી ને એનો ભૂકો કરી નાખ્યો છે. લસણવાળી ચટણી લીધી છે, આદુ મરચાંની પેસ્ટ લીધી છે, ગરમ મસાલો લીધો છે. હવે આ બધાને આપણે એડ કરી દઈશું. ચણાનો લોટ છે જે આપણે શેકીને રાખ્યો છે. હવે આપણે એમાં હળદર, નિમક સ્વાદ પ્રમાણે, 1 ચમચી ધાણા જીરું ને 1 લીંબુ એડ કરશું. હવે આપણે એમાં થોડું તેલ એડ કરશું ને સારી રીતે બધું મિક્સ કરી લઈશું. આ રીતનો મસાલો તૈયાર કરવાનો છે. તમે જોઈ શકો છો આપણા કારેલા બફાઈ ગયા છે. આપણે એમાં મસાલો ભરી દઈશું. આ રીતથી બધા કારેલામાં મસાલો ભરી લેશું. તો હવે મેં તેલ ગરમ કરવા મૂક્યું છે. તેલ ગરમ થઈ ગયું. હવે આપણે એમાં જીરું એડ કરીશું, લસણ, આખું લસણ, આપણે જે મસાલો બનાવ્યો હતો એમાં થોડું પાણી એડ કરી અને આમાં આપણા વઘારમાં એડ કરશું. તમે જોઈ શકો છો આપણા કારેલાનું શાક બનીને રેડી થઈ ગયું છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો કોમેન્ટ કરજો. મારા વિડીયોને લાઈક શેર પણ કરજો. મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો.